હેલો ફ્રેન્ડ, ફરીથી સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે એકદમ ઇઝી અને ટેસ્ટી એવા સેન્ડવિચ ઢોકળા બનાવવાના છીએ. આ સેન્ડવિચ ઢોકળા બહુ જ ટેસ્ટી બને છે, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, અથવા તો કોઈ ઘરે ગેસ્ટ આવે તો પણ તમે બનાવશો તો બધાને બહુ જ ભાવશે. તો જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા, અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપીઓ આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો સૌથી પહેલાં અહીંયા મેં ઢોકળાનું બેટર છે એ આખી રાત માટે પલાળી લીધેલું છે. અહીંયા મેં 4 કપ જે ઢોસાનું પ્રીમિક્સ આવે છે તે લીધેલું છે, અને ઢોસાના પ્રીમિક્સની રેસીપી જોવી હોય તો આગળના વિડીયોમાં મેં ઢોસાની રેસીપી અને તેનું પ્રીમિક્સ બંનેની માહિતી શેર કરેલી છે. તે જોવી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મૂકી દઈશ અને ઉપર આઈ બટનમાં પણ મૂકી દઈશ, ત્યાં જઈ અને તમે જોઈ શકો છો. અને સાથે જ અહીંયા મેં એક સ્ટીમર પણ ચાલુ કરી દીધેલું છે. જ્યારે પણ ઢોકળા, ઇડલી કે કંઈ પણ બનાવો ત્યારે સ્ટીમર અગાઉથી 5 મિનિટ આ રીતે શરૂ કરી દેવાનું. તેનાથી આપણા જે ઢોકળા છે એ વધારે ફૂલાયેલા અને જાળીદાર બનશે. તો અહીંયા આપણું સ્ટીમર પણ શરૂ થઈ ગયું છે, અને હવે બાકીની રેસીપી જોઈ લઈએ. તો આખા બેટરને મેં 3 ભાગમાં આ રીતે ડિવાઈડ કરેલું છે, 2 સરખા ભાગમાં અને એક આ રીતે ઓછા ભાગમાં. જે આપણે વચ્ચે ગ્રીન લેયર કરવાનું છે તે ભાગ ઓછો રાખવાનો છે, બાકીના 2 ભાગને આપણે સરખા રાખવાના છે. તો તેમાં આપણે થોડી ગ્રીન ચટણી અને ફૂડ કલરને પણ એડ કરી દઈશું. તો અત્યારે આપણે પેલું નીચેનું જે લેયર છે એ શરૂ કરી દઈએ, અને સાથે જ મેં અહીંયા જે ઢોકળા માટેની ડીશ હોય એને પણ તેલ લગાવી અને આ રીતે રેડી કરી રાખી છે, જેથી આપણે તેમાં સોડા નાખી અને ફટાફટ જ તેને સ્ટીમરમાં મૂકી દઈએ. તો અહીંયા મેં 1 ચપટી જેટલો બેકિંગ સોડા એડ કરેલો છે. ફક્ત જે અત્યારે વાટકામાં બેટર દેખાય છે એ એક જ ભાગમાં આવે એટલો જ આપણે બેકિંગ સોડા ઉમેરવાનો છે, બધા જ બેટરમાં નથી એડ કરવાનો. તો અહીંયા આપણા જે એક ભાગનું ખીરું છે એમાં આપણે સોડાને નાખી અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું, અને ફટાફટ જ તેને આપણે જે ડીશ તૈયાર કરીને રાખેલી છે તેમાં એડ કરી અને સ્ટીમરમાં મૂકી દઈશું, જેથી એની જે જાળી આ રીતની જે તમે દેખાય છે અત્યારે બબલ્સ એ બેસે નહીં અને આપણા જે ઢોકળા હોય એકદમ ફૂલાયેલા રહે. તો ફટાફટ જ તેને મિક્સ કરી અને આ રીતે થાળીમાં એડ કરી અને હવે તેને સ્ટીમરમાં મૂકી દઈશું. સ્ટીમર અગાઉથી આપણે ચાલુ કરેલું છે એટલે એની જે પ્રોસેસ છે એ ફટાફટ શરૂ થઈ જશે અને એની જાળી બેસશે નહીં, અને આપણા જે ઢોકળા છે એકદમ ફૂલાયેલા અને સોફ્ટ બનશે. તો એપ્રોક્સ 5 મિનિટ આપણે થવા દેવાનું છે. અધકચરું આ લેયર પાકી જાય એટલે આપણે તેમાં બીજું લેયર એડ કરવાનું છે. જે વચ્ચેનું ગ્રીન લેયર આવે એની તૈયારી કરી લઈએ. તો એમાં આપણે જે આપણા ઘરમાં નોર્મલ ગ્રીન ચટણી બને છે તે એડ કરી દઈશું, અને સાથે જ થોડું ગ્રીન ફૂડ કલર એડ કરી દઈશું. જો તમારે આ ગ્રીન ફૂડ કલર એડ ન કરવો હોય તો તમે તેને ટોટલી સ્કીપ પણ કરી શકો છો, પરંતુ એકલી ચટણી એડ કરવાથી એનો જે ગ્રીન કલર છે એ કલર નહીં આવે. માટે અહીંયા આપણે 1 ચપટી જેટલો જ ગ્રીન કલર એડ કરી અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દેવાનું છે. અને સાથે જ તેમાં આપણે 1 ચપટી જેટલો ફરીથી બેકિંગ સોડા એડ કરી અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી લેવાનું છે. અને હવે આપણું આ જે ગ્રીન લેયર છે એ રેડી થઈ ગયું છે. તો 5 મિનિટ બાદ આપણે ફરીથી સ્ટીમરને ખોલશું અને આ રીતે જે નીચેનું લેયર છે એ કચરું બની ગયું છે. તો તેની ઉપર આ જે ગ્રીન કલરનું લેયર રેડી કરીને રાખેલું છે તેને પ્રસરાવી દઈશું અને ફરીથી તેને ચમચીથી આ રીતે ચારે બાજુએ ફેલાવી લેવાનું છે, અને ઢાંકી અને 5 મિનિટ માટે ફરીથી તેને સ્ટીમ કરવા માટે રાખી દેવાનું છે. તો ફરીથી તેને ઢાંકી અને 5 મિનિટ બાદ ફરીથી ત્રીજું લેયર કરશું. તો ત્રીજા લેયરની પણ રેડી કરી લઈએ. તો એના માટે પણ અહીંયા ફરીથી 1 ચપટી જેટલો બેકિંગ સોડા લીધેલો છે અને તેને પણ સારી રીતે ચલાવી અને મિક્સ કરી દઈશું. અને હવે 5 મિનિટ બાદ ફરીથી આપણા જે 2 લેયર થયા છે રેડી અધકચરા આ રીતના, એના ઉપર આપણે ત્રીજું લેયર લગાવી દેવાનું છે. તો અહીંયા આપણે જે ત્રીજું લેયર છે એને પણ આ રીતે ચારે બાજુએ તેની ઉપર ફેલાવી દેવાનું છે, અને ફરીથી તેને 5 થી 10 મિનિટ માટે સ્ટીમ કરવા માટે રાખી દેવાનું છે. અને ત્યાં સુધીમાં આપણે તેના વઘારની તૈયારી કરી લઈએ. તો અહીંયા મેં લીલા મરચાં, લીલો લીમડો અને સફેદ તલ લીધેલા છે, અને સાથે જ થોડી કોથમીરને સુધારી અને રાખી દીધેલી છે. તો હવે આપણે 5 થી 10 મિનિટ બાદ ફરીથી ચેક કરી લઈએ આપણા ઢોકળા બન્યા છે કે નહીં. તો આ રીતે એક છરી કે કાંઈ પણ એવી વસ્તુઓ લઈ અને આ રીતે તેમાં નાખશો તો જો ક્લિયર બહાર આવે તો આપણા ઢોકળા બની ગયા છે. તો આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું અને ઢોકળાને પણ 5 થી 10 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. ઢોકળાને રેસ્ટ કરવો કમ્પલસરી છે, કારણ કે તેનાથી આપણા જે ઢોકળાને કાપશું તો એ સારી રીતે બહાર આવશે. જો ગરમ ઢોકળા તમે કાપશો તો એ સારી રીતે કટ નહીં થાય. તો અહીંયા 5 થી 10 મિનિટ બાદ આપણા ઢોકળા છે એ સારી રીતે ઠળી ગયા છે. તો હવે આપણે તેને કટ કરી લઈએ.
આ ઢોકળાના ખીરાને આપણે 3 ભાગમાં વહેંચેલા, એટલી એના જે ત્રણેય લેયર છે એ એક સરખી સાઇઝના બને છે અને ઢોકળા જે દેખાવમાં ખૂબ સારા લાગે છે. તો અહીંયા તમે જોઈ શકો છો એમ એના જે ત્રણેય પડ છે એ ઇક્વલી અને બહુ જ સરસ લાગે છે. તો હવે આપણે તેના વઘારની તૈયારી કરી લઈએ. તો એના માટે અહીંયા એક પેનમાં તેલ લીધેલું છે. તેલ મેં એપ્રોક્સ 3 ચમચી જેટલું લીધેલું છે અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં 1 ચમચી રાઈ સાથે થોડી ચપટી જેટલી હિંગ અને થોડા લીમડાના પાન એડ કરી દઈશું અને એ ફૂટે એટલે તેમાં સફેદ તલ અને લીલા મરચાંને પણ એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેમાં ઢોકળા નાખી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. ઢોકળાને ચમચાથી ન હલાવતા આ રીતે પેનને ઉછાળી અને ચલાવવા, જેથી આપણા જે ઢોકળા હોય એ ભાંગે નહીં અને છેલ્લે આપણે તેને કોથમીરથી ગાર્નિશ કરી દઈશું. તો ખૂબ જ ઇઝી અને ટેસ્ટી એવા આપણા આ સેન્ડવિચ ઢોકળા રેડી થઈ ગયા છે, જેને તમે લંચ બોક્સમાં અથવા તો કોઈ ગેસ્ટ આવે ત્યારે બનાવશો તો એ બહુ જ સારા લાગશે. ઢોસાનું પ્રીમિક્સ પણ તમે બનાવી અને લાંબો ટાઈમ સુધી ફ્રીઝમાં રાખી શકો છો. તો તમે પીસવાની કે પલાળવાની પણ ઝંઝટ રહેતી નથી. તો આ રીતે તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, જેથી જે પણ નવી રેસીપી આવે એનું નોટિફિકેશન તમારી પાસે તરત જ આવી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.